करनी करते चलो, ये सिकरनी करते चलो, ये सिकरनी
संसंपति संभालवा काशीपति गिरजापति भवदधि तरवा भावती ए हरदम समरवा हर हरी आन कहे कुदरत तारी कला लगा के पहले हमसे
लगाके रजड़ती मेली अमने मावे ए जी श्याम बिना सकल जगत पे काज बिसारी हारियो कहे चरण बलिहारी हारिया भगत कहे चरण बलिहारी दिलमा ध्यान सदगुण एना सांभुवे ए जाना धन खर्चवा छता
हटाई तो हाल्या गया जिन मरी ने दीधा माग हंस हटाई हाल्या गया ए जिन मरी ने दीधा माग अभागी जीव कुटिल हरदाना का संगत कहो ने क्या जय करिए व्रति ने वैरागण करी व्रति लोक मा भरिए आवा शब्द ना पार खू भेट से भक्ति मा भाग दास सो कहे हंस हताई आला गया जिन मरी ने दीधा जो जो हमारी प्रीतड़ी तमे अंत सुधी निभाओ जो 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 हमारी प्रीतड़ी तमें छेवट सुधी निभाव जो द्वार तमारू छोड़ी ने चिट्ठी न कोई संदेश न जाने चिट्ठी न कोई संदेश न जाने कौन संदेश जहां तुम चले गए इस दिल पे दिल पे लगा करके ना जाने कौन सारे जहां तुम चले गए जहां तुम चले गए जहां तुम चले गए Thank you.
रही है गंगा। उस वक्त कहाँ थे हम जहाँ तुम चले गए। हर वक्त यही है गम। उस वक्त कहाँ थे हम जहाँ तुम चले गए। पूछो तो अब यादों के कांटे इस दिल में चुभते हैं। न दर्द ठहरता है और न आंसू रुकते हैं। तुम्हें ढूंढ रहा है प्यार। हम कैसे करें इकरार कहां तुम चले गए। तुम्हें ढूंढ रहा है प्यार। हम कैसे करें इकरार कहां तुम चले गए। जो जो हमारी प्रीतड़ी अंत सुधी निभाओ। जो द्वार तमारू छोड़ी ने द्वार तमारू छोड़ी ने जला बापा। द्वार तमारू छोड़ी ने द्वार तमारू छोड़ी ने अमे दीवाना दिलड़ा जाया। तारो मारा दिल मा वास छे एनो सर्व सड़े प्रकाश छे। ત્યાં તો ગે બી અવાજ થાય છે દ્વારે દ્વારે અથડાય ત્યાં ગે બી અવાજ થાય છે। જોયું જગે ફરી ફરી પાસે મળ્યા છે શ્રી હરિ। જોયું જગે ફરી ફરી ज्ञानी गुरु मड़ा बिना आ, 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 आ।
जीवन जीव्या जो इन्हों जिंदगी तो खाली गई आजरा आवी जुवानी हाथ काढ़ी गई गई जे मुवादड़ी आकाशमा आवी ने जारी गई ए बंदगी बिन जीवन जीव्या जिंदगी तो खाली गई आजरा आवी जुवानी हाथ काढ़ी गई गई जिम वादड़ी आकाश मा आवी ने चाली गई जिम वादड़ी आकाश मा पत्नी वाली स्वार्थ मा गुलतान छे हूँ अने माया मा डूब्यो हजी तने क्या ध्यान छे पछी मुद्रुए आवी ने पछाड़ियो ओला पाड़ा वाला ये जाली चोटली ટોટલી પછી ત્યાં વાલો ને વાલી ગઈ જેમ વાદળી આકાશમાં આવીને ચાલી ગઈ સરસ્યો રહે સંસારમાં આવા બધા ભજનો ક્યાં ક્યાં ગાવાના થાય છે વિજયભાઈ સત્તાર બાપુની કલમે લખાયેલું વાદળી આકાશમાં આવીને ચાલી ગઈ સરસ્યો રહે સંસારમાં મન રાખ હરિની પાસમાં સત્તાર સાહ કહે સમજી જુઓ આપણો બધાયનો ઉદ્ધાર છે એક એના વિશ્વાસમાં નહીં તર જાણો કે આ જિંદગી જાણો જિંદગી જીવ્યા છતાં ખાલી શિવ સમાન કોઈ દાતા નહીં હે વિપદ વિદારનહાર અબ તો લજા હમારી રાખ્યો શિવનંદી કે લજા સર્વરદાતા
दिगंबर ऐसा हो ए हरे सब धूप भगतों पे ए हरे सब धूप भगतों पे दया कर हो तो ऐसा हो ए सदाशिव उमापति महादेव की करने सहा स्मरण करता मां सादया पुजे आई वरदा आड़ी विंज बा याद करता मां तू आव जे मायाद शक्ति आवड़िया मा चिंता विघन विनाशनी मा तू कमला सनी हे सकत विषहति मांसवाहिनी माता दुर्गे तू मोहे दे ही सुम ए मांस वाहिनी माता दुर्गे मोहे दे एही सुमा चाम जोधपुर ना आंगणा मा जलियाण जोगी नी निसरा मा एक एवा जिंदा दिल अने जांजरमान जेनु जीवन छे एनु जीवन मने तमने आ समाज ने कांईक बोधरूप घणा एवा माणसो होय छे के एना जीवनो छे ई बीजाने बोधरूप बने छे। मरण तो आ दुनियामां बधाना थिया छे अने थावाना छे। આ જગતના ચોકમાં અમર પટાલી અને કોઈ આવ્યું નથી, એમએ તક પાસ હોય, ઉત્તમ અભ્યાસ હોય, ખાસ હોય, સજન સપૂત ખાનદાન કા, કર્નલ કપ્તાન હોય, જનરલ જુવાન હોય, ફોજ કી કમાન હોય, તોરલ તુફાન કા, એસે ઇજનેર હોય, બાપગીરી મેર હોય, કલામ બોતેર હોય અને વાકેફ હો કુરાન કા, સુખદ સ્વભાવ હોય, દરિયાઓ દિલ હોય, પણ પિંગલ બનંત કે બચાવ ન બને પ્રાણ કા,
આટલું આટલું આપણી પાસે હોવા છતાં આ દુનિયામાં પ્રાણ છે એને કોઈ નિવારી ન શકે. એવા એક જિંદાદિલ હરેકને અયે વસેલા એવા હરેશભાઈ સાહેબ, મને ઘણા વર્ષથી વિજયભાઈ, હરેશભાઈ, સોઢા પરિવાર, અમારા બધા કરશનભાઈ ને એના હિસાબે કયાભાઈ, અમારો આવતા અને જાતાનો હરેશભાઈ છે વિહામો હતો સાહેબ. અમે જાઈએ તો અહીંયા વિહામો ખાઈએ ને રાતે દોઢ વાગે નીકળીએ તો એની હાજરી આ જગ્યાએ, એવું હર હંમેશ જેનું સ્મરણ મને તમને થાય, જેના મરણ પછી સમાજને તો બાપુ સ્મરણ થાય જ, એ તો સ્વાભાવિક છે કે આપણા જે કાંઈ એમાં હેતુ રે વિનાના ન હોય હે તેમ, પણ જેના મરણ પછી સમાજ સિવાયના માણસને જેનું હંમેશા સ્મરણ થાય ને તો સમજવું કે એનું જીવન છે યોગ્ય દિશામાં વીતવું છે, નકર મરણ પછી સ્મરણો થતા નથી સાહેબ. આ યુગમાં એવડો બધો આ યુગ છે સાહેબ, માણસ એટલો બધો બિઝી છે, એટલો બધો વ્યસ્ત છે, ખોવાયેલો રહે છે, પોતે એકલો છે, એકલાનો આનંદ છે એ કઈ આમ તો મળતો નથી. એ આનંદ મેળવવા માટે તમારે પરોપકારના કામ કરવા પડે, એ આનંદ મેળવવા માટે તમારે બીજોની ઉપયોગી થવું પડે, એ આનંદ મેળવવા માટે તમારે જગતના ચોકમાં માણસ તરીકે મોકલા છે તો એ માણસાઈને સાબિત કરવી પડે તો જ એકલાને આનંદ આવે બાપુ. એકલાને આનંદ ના આવે એટલે માણસ પછી સહારો લે છે, જુદ જુદા સહારામાં માણસને પોતાનો સમય તો વિતાવવો પડે છે, ક્યાં જાય, એમાં એટલો બધો વ્યસ્ત થઈ ગયો છે કે હવે તો કોને કોને ભૂલી ગયા ને ઈ યાદ નથી. માણો ભૂલી તો જાય પણ પાછો કોને ભૂલી ગયો ને ઈ મગજમાંથી નીકળી ગયું તો ઈ કેટલો બધો ગૂંચવાયેલો પડ્યો હોય છે એમાં સતત. એના બહુ ઓછા જીવનો જે માણસ લખાવીને આ દુનિયામાં આવ્યા હતા એવા હરેશભાઈ જેની આગળ સ્વર્ગસ્થ લગાવવાનું મન ન થાય સાહેબ. આપણી આપણી જીભ આપણું હયું છે એમ થાય આની આગળ કેમ આપણે સ્વર્ગસ્થ લગાડવું, પણ આપણી બહુ એક હારી કહેવત છે કે જેની આઈ જરૂર છે ને એની વાઈ જરૂર છે. એની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આપણે બધા મળ્યા છીએ. શિવ ઉપાસક, શિવના ગુણગાન જેના મુખેથી ગુજરાતની ભાવિક જનતાને જેનો લાભ મળે છે એવા પૂજ્ય બાપુની અહીં હાજરી છે. ગુરુભાઈના નાતા છે, યશુભાઈ જ્યારે બોલતા ત્યારે હું સાંભળતો હતો. બીજા સંતો બિરાજમાન છે, વિજયભાઈ અને હરેશભાઈ અને એમના પરિવાર સાથે જેને હૃદયના નાતા છે, એવા જામજોધપુરના હાકેમ જેવા મહેમાનો આજુબાજુથી જે કોઈ બધાયરા છે પોતાની ફરજ એક સમજી, એ નિમિત્તે હું યોગેશપુરી બાપુએ ગરવા ગણેશજીની વંદનાથી બહુ સારી સુંદર મજાની રચનાઓ આપને એને એટલી બધી યાદી કરાવી સાહેબ, એમ હું મારા એક મિત્રતાના ભાવે એક સંબંધના તાતણે અહીં આવ્યો છું. કોઈ કલાકારનો સ્વાંગ પહેરી નસદેવગીરી બાપુ આવ્યો નથી અહીં. વિજયભાઈનો મને ફોન આવ્યો, દેવરાજભાઈ શું કરશું, મેં કીધું તમારો હુકમ અને અમારી તો ફરજ બને છે આ. યોગેશપુરી બાપુ અને વિજયભાઈ ગઢવી, મેં કીધું આનંદની વાત છે, બે સંતવાણીના એવા આરાધકો ગુજરાતના કલાધરના, અને મારે તો જામજોધપુર સાથે સીએમ સાહેબ નાતા છે, આ પારિવારિક નાતાઓ સંકળાયેલા છે ચારણ સમાજથી લઈ અને બધા સમાજો સાથે, એટલે હું તો મારી ફરજ પ્રમાણે આવું, એટલે હું એક દિવંગત આત્મો જ્યાં આવશે ત્યાં એમનો સુર છે, એમની ચેતના છે આમાં ક્યાંક 100% ઘૂમતી જશે, ને એની ચેતના ન હોય ને તો એટલી ચેતનાઓ અહીં બેઠી ન હોય સાહેબ. આવો કોઈ ચેતનવંત માણસ છે આ દુનિયામાંથી, આની સાબિતી છે જે બેઠા છે, નકા બોલાય છે, ગવાય છે, હવે તો નેટના માધ્યમથી બહુ સસ્તું થઈ ગયું છે સાહેબ, કાંઈ નવું નથી. હવે એક જોક્સ કૌશિક સાહેબ, એક વાત આજે સિક્રેટ નથી, 10 મિનિટમાં આખા જગતમાં ફરી વળે. વક્તાઓ માટે બહુ કપરો સમય છે, ભજનીકો તો ગાય ને વક્તા માટે જેટલું બોલાય મોટાભાગનું સાંભળેલું હોય, જેટલું બોલાય એટલું નેટના અત્યારે કાંઈ ગુપ્ત રહે એમ નથી.
પણ આટલા બધા મને કૌશિક સાહેબ કહેતા હતા કે વિજયભાઈ એવું કહેતા હતા કે આપણે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે, 40-50 જણા આવશે. માણસને એમ હોય ને કે બ્લડ ડોનેશન કેમ્પ છે તો કેટલા જણા આવશે, ત્યારે આ માટીને ખબર હતી કે એની કેટલી સુવાસ હતી. 40-50ની ગણતરી કરી હતી ને 143 વ્યક્તિઓ આપી અને લોહી આપી ગયા સાહેબ. કારણ આ માણસે લોહી કોઈનું પીધું જ નથી, જેની પીધું ન હોય ને એની વાહે દેવાવાળા નીકળે સાહેબ. આ જગતના ચોકમાં, દુનિયાના ચોકમાં લોહીના બે પ્રકાર છે. હું મારા વિષય પ્રમાણે આજના બેનરને ધ્યાનમાં રાખી અને એને અનુરૂપ હાલવાનો છું, પણ લોક સાહિત્યનો કલાકાર છું અને ગંભીર વાતાવરણો સ્વાભાવિક છે કે આવી તિથિઓ એટલે થઈ શકે, એનાથી બહાર લઈ જવાના પણ હું તમને પ્રયાસો કરીશ. કારણ કે તમારી એક જવાબદારી છે આ દુનિયામાં. અહીંથી બસ ઉપડે જામજોધપુરથી સુરત જાય અને એ 60 પેસેન્જર લઈને જતી હોય, તે 60-60 પેસેન્જર છે એ હુઈ ગયા હોય સાહેબ, અને એ બસ છે એ ડેપોમાંથી ઉપડે એનો કંડક્ટર હુઈ જાય, 60 પેસેન્જર હુઈ જાય, કંડક્ટર હુઈ જાય, એ બસ 100% સુરત પૂગી જાય, પણ ડ્રાઈવર હુઈ જાય ને સાહેબ તો ઘણા બધાને નુકસાની થાય. એમ વિજયભાઈની જવાબદારી છે ને ડ્રાઈવર તરીકેની છે, એ માટી મોરો પડે ને તો કેટલા બધાને નુકસાન થાય સાહેબ. જાગવાનું અમુકને જ હોય સાહેબ, અને સમાજમાં અમુક જ જાગતા હોય, બધાને કઈ જાગવાની થોડી જરૂર હોય, બધા જાગતા હોય તો ક્યાં વાત ગઈ હોય. અમુક દરેક સમાજમાં હોય છે સાહેબ, એવું નથી દરેક સમાજમાં 5-10 જણા બીજાની ઉપાધિ કરે એવા હોય જ. 11 વર્ષ અને 52 દિવસ લગી શ્યામ ટ્રસ્ટમાં શ્યામ વિના વ્રજ સુનું લાગે ગાયું ને ત્યારે ચીઠી આવી, જલારામ મંદિર ટ્રસ્ટમાં 11 વર્ષ અને 52 દિવસ લગી જેને સેવા છે એ પોતાની આપેલી સાહેબ, અને 11 ખેલાડી હોય મને બહુ સારી યાદી કરાવી. એમાં 12મો ખેલાડી છે ને એનો રમવાનો વારો ઓછો આવે ક્રિકેટમાં, કોઈ ઇન્જર્ડ થાય કોઈને બહાર જવું હોય તો 2-5-10 મિનિટ પૂરતો 12મો ખેલાડી આવે, પણ એની જવાબદારી ના આવે. એ 12મા ખેલાડીની ઓચિંતી જવાબદારી આવી જાય અને પોતાનું જે કાંઈ પરફોર્મન્સ છે એને પીચ ઉપર બતાડવું પડે એવી ઓચિંતી જવાબદારી છે એ જલારામ ટ્રસ્ટ વિજયભાઈ માથે નાખી દીધી છે, અને એની જવાબદારી છે કે એને પોતાનું પરફોર્મન્સ એને એટલે હરેશભાઈના જે કાર્યો છે એ કાર્યોને આગળ વધારવા. કેવા જિંદાદિલ માણસ સુભાઈ કીધું ને સાહેબ કે દારૂ પીતો હોય માણસને ખીચામાંથી 50 રૂપિયા આપે ને એમ કહે કે તમને ફાકી વગર ન હાલતો હોય તો આને દારૂ વગર થોડું હાલે સાહેબ, આનાથી મોટો માણસ તો બીજો તમે કયો ગોતવા જાઓ. અને એક વાત યાદ રાખજો, અહીં બેઠા એટલે કાંઈ એની વાતો કે એની કંઈ સુવાસ એનું જીવન જ એવું હોય છે, અમુકના જીવનો જ એવા હોય છે કે એનું જીવન જ તમને જવાબ દે. અહીંથી તો બોલાય હારું, હસ્તગીરી બાપુ બોલે બધાય હારું એવી વાત નથી, પણ એનું જીવન જ એવું હોય કે મને ને તમને હંમેશા પ્રેરણારૂપ બને. બાકી આ દુનિયાના ચોકમાં કોઈ રહ્યા નથી, મૂછું મરડતા મહીપતિ અને ગજબ હતા ગંભીર, સબળ એના શરીર અમે મહાને જોયા મેકરણ. અરે માયા બધી મલકની આ નંદે કેવી ભેરી કરી, એ સોમલોપિયાના શરીર અમે મહાને જોયા મેકરણ. મોટર ભગ્યું માતગું અને કરોડ હોય કેકાણ, પણ સેવટના પર્યાણી તો પગભાડા શંકરા અને ભંડારમાં ભર્યું હોય અણધન અપરમ પાર, અહીં ભાતામાં કાંઈ ભાર સાથે ન આવે. શંકરા આ દુનિયાના ચોકમાં જે એટલા આવ્યા છે એ બધા જવાના છે, પણ વહી ગયા પછી જેની યાદી રહી જાય ને સાહેબ, જેનું સ્મરણ રહી જાય ને તો સમજવું એનું જીવન છે. મને કાગની એક કડી ગમે છે, કવિ કાગ ભગત બાપુ પૂજ્ય દુલાભાઈ કાગ, અદભુત રચનાઓ છે આપી છે એની, એટલી બધી રચનાઓ. એમાં એક સુંદર મજાની એમની કલ્પનાઓ, ફૂલડા છે એ બાગમાં ખીલ્યા છે અને ખીલતું ફૂલ છે એ બધાને ગમે છે. એમાં કવિ પ્રશ્ન પૂછે છે કે ફૂલ તમે ખીલા છો, આટલા ભમરાનો ગુંજરવ છે, આવું વાતાવરણ છે તમારા જીવન, અને ફૂલનો જવાબ છે કવિ કાગ ને એ ફૂલ આપે છે. કાગ બાપુ લખે કે ફૂલના યમે આજ ખીલા ને આજ મેં ક્યાં ફૂલડા, કાલ કોણે બાડી કે ફૂલડા, કાલે કરમાઈ જાઉં આજ મેં ક્યાં આજ ખીલા ફૂલડા, કાલ કોણે બાડી, કાલે તો વયા જવાના છે. પણ ફૂલનો જવાબ બહુ સારો હોય સાહેબ, જેની ફોરેમ ફટકેલી અને ચૂલે જે જડવું પડે ઓલી આવર અલબેલી એને કોઈ પૂછે નહીં કાગડા સાહેબ.
તમે સુગંધીદાર છો, તમે હમજુ છો, તમે પાંચમા પૂછાવ છો, તો તમારે બળતરાની તૈયારી રાખવી રાખવી ને રાખવી. હમજુ ને જ દુઃખ છે, દુઃખ છે આબરૂદારની, જેને હારાથી હંગોળ બાકી ફગડન ફડે વિફોર, જેને ખંભે પસેડી ખીમરા, જેને પસેડ્યું ખંભે મારી નીકળી જાઉં, એને આ દુનિયામાં કાંઈ લેવા દેવા નથી. અને હમજુ બહુ ઓછા હોય, અતુલભાઈ બહુ ઓછા હોય. ગીરદીઓ છે ને બાપુ, એ બકાલા માર્કેટમાં જોઈ, હોની બજારમાં ગીરદીઓ ન હોય, બકાલા માર્કેટમાં જ ગીરદી હોય, હોની બજારમાં ગીરદી જ ન હોય. તમે બકાલા માર્કેટમાં બકાલ લેવા જાજો, લ્યો હી બોલતી હોય સાહેબ. અને તોલા ઉપર એટલી બધી માખીઓ બેઠી હોય કે આપણને તોલું દેખાય નહીં. કોઈ દી કોઈ બાયુ એ બકાલા વાળાને એમ કીધું કે આ માખીઓ ઉડાડ નગર, રીંગણા ઓછા આવશે, ભીંડો ઓછો આવશે, આવું ગુવાર ઓછો આવશે. કોઈ દી કોઈ દલીલ કરી, કોઈ ન દલીલ કરે, પણ ઈ માખી હોનીના છાબડામાં હોય ને તો મને તમને 8000 માં પડે. માખી એક જ છે, ક્યાં છે ને એની કિંમત છે. એમ મોરા તો ઘણા રખડે સાહેબ, આવી માણસાય જેની હોય ને, જે માણસ જીવી ગયો હોય ને વાહે એના સ્મરણો થાય, એની યાદી થાય. બાકી તો કેટલા એવા અને કેટલા વયા ગયા. પિંગળસી બાપુની ભાષામાં કેવું હોય ને કે મદ ના કર મન મે મિથિયા ધન મે ન જોર બદન મે જોબન મે જેની ભાંગે જો
ભાઈ મીઠપ નહીં પાલવે કાગાવા તું કરો અરે રે એના પંડને હોકનું પાલવે જગ છોડી જાગે પછી કાગા કાગા એની કા જૂઠા હે ભાઈ બાપ ભડાઈ જૂઠી માઈ મા જાઈ જૂઠ પિતરાઈ જૂઠ જમાઈ જૂઠ લુગાઈ લલચાઈ સબ જૂઠ સગાઈ અંત જુદાઈ અને દેહ જલાના સમસાના ચિત ચેત સિયાના ફિર નહીં આના અને જગ મે આખીર મર જાના કારણ કે આ દુનિયાનો નિયમ છે કે આ જગતના ચોકમાં જે આવે એને જાવું પડે એમાં બે સ્વપ્નની બહુ સારી વાત કરી પૂજી બાપુએ વસદેવગીરી બાપુએ બે સપનાની આ દુનિયા છે એક આંખું બંધ થાય એટલે એક સપનું ચાલુ થાય એક આંખું ખુલે તો જગત ઓસોય છે અને સમૂહ સપનું કીધું છે સમૂહ છે બધાને સાચું દેખાય છે પણ સાચું છે નહીં અને આમાં એક બહુ મોટી વાત છે સાહેબ કે જેને કેવડો ભરો હોય છે એક તો ભજનનો ભેરુઆ એક બાવલિયા બધા કીધું ને ભંડારો અને ભંડારા જેવું કેટલા બધા મહાત્માઓ કેટલા બધા સાધુઓ એવું એકય ભગવો ભેખધારી નહીં હોય કે જલિયાણના આંગણામાંથી નીકળ્યો હોય છે અને હરેશભાઈને મળ્યા વગરનો ગયો હોય છે ને મળ્યો હોય છે ને તેથી નિરાશ થયો હોય છે એવી કોઈ દિવસ આ જગતના અહીં આવી કોઈ દી ઘટના છે નથી બની સાહેબ અને આ તો જલિયાણનું આંગણું છે બાપુએ કીધું ને કે હવે તો આશીર્વાદ આપતા એવો ફોટો અને આનાથી મોટા કયા આશીર્વાદ હોય આ દુનિયામાં એક જ એવું પેલું મંદિર છે કે જ્યાં એવો બોર્ડ મારેલો છે કે અહીં કોઈએ કાંઈ આપવું નહીં આ ભજનની મૂડી જ હોય ને બાકી તો કોણ આવા બોર્ડ જોવે સાહેબ આ તો એક જ છે ને કેવી પરી અમારા દિનેશ માવલની એક બહુ સારી હમણાં મને બે કડી કૌશિક સાહેબ કીધી છે આખી જ નથી આવડતી પણ ગુરુને શિષ્ય છે એ પ્રશ્ન કરે છે આજે સાંપ્રત યુગના વાતાવરણો જોઈએ છીએ એટલે એને ગુરુને શિષ્યને એમ થયું ગુરુ સામે જોઈને ગુરુને એમ કે છે કે ગુરુ આ બધું કે દી થાય પૂરું એ ગુરુ આ બધું કે દી થાય પૂરું કે કેમ કે મંદિર મોટે ભાગે મોલ થઈ ગયા છે અને ધર્મ થયો છે ધંધો